હોસ્પિટલનું લાઇટ બિલ નહીવત થશે. અંબાજીની આદ્ય શક્તિ જનરલ હોસ્પિટલમાં 2 સોલર પ્લાન્ટ જનરેટ કરાયા. અંબાજીના દાંતા તાલુકામાં આદ્ય શક્તિ જનરલ હોસ્પિટલ મહત્તમ આદિવાસી દર્દીઓ માટે આશીર્વાદ સમાન છે. આ હોસ્પિટલમાં ઓપીડી, ઓપરેશન, ડાયાલિસિસ, લેબોરેટરી, એક્સરે જેવા વિભાગો સતત કાર્યરત હોય છે, ત્યારે આ હોસ્પિટલમાં જો વીજ પુરવઠો ખોરવાય તો ભારે મુશ્કેલી સર્જાઈ શકે છે. સતત વીજ પુરવઠો પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા 160 કિલોવોટના 2 સોલાર પ્લાન્ટ સ્થાપિત કરાયા છે, જેથી મહિને 10,000 ઉપરાંતના યુનિટ પ્રસ્થાપિત થાય છે અને 2 મહિનામાં 12-14,000 જેટલા યુનિટની ખપત હોસ્પિટલમાં થતી હોય છે. આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વિભાગ, ઓપરેશન વિભાગ તેમજ વોર્ડ તેમજ અન્ય વિભાગો ચાલુ હોય, અહીંયા વીજળીની જરૂરિયાત હોય, સરકારશ્રી દ્વારા અહીંયા 2 સોલાર પ્લાન્ટ ચાલુ કરવા માટેની જે ભલામણ કરવામાં આવી હતી તેના અનુસંધાનમાં 1 59.73 કિલોવોટ અને બીજો 79.86 કિલોવોટ, એમ ટોટલ 160 કિલોવોટ જેટલી અહીંયા સોલાર 2 પ્લાન્ટ ચાલુ કરવામાં આવે છે, જેના અનુસંધાને આશરે 16,000 જેટલો યુનિટ વીજળી પર મહિને વીજળી અહીંયા જનરેટ થશે અને જે વેધર કન્ડિશન પ્રમાણે પણ આધાર રાખતી હોય છે, અને જેના કારણે આ હોસ્પિટલ ખાતે જે 2 મહિનાની અંદર લગભગ 8,500-9,000 જેટલી જે યુનિટ વીજળીની જરૂરિયાત હોય તો એના કારણે અમને આ સીધો ફાયદો થશે અને લગભગ આનું જે બિલ હશે મંથ જે માસિક બિલ જે આવતું હોય એ પણ લગભગ નીલ જેવું શક્યતા થશે અને જે વધારાનું જે વીજળી જનરેટ થશે જેનો સરકારના જમા થશે અને એનું અમને વળતર પણ મળશે. આમ આ બંને સોલાર પ્લાન્ટના કારણે અંબાજી આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ જે ટ્રાઇબલ એરિયામાં આવેલી છે એની અંદર અહીં જે વીજનો વપરાશનો જે હોય એનો અહીંયા સંપૂર્ણ ફાયદો થશે. અને આ બંને પ્લાન્ટનો જે સ્થાપવા માટે અમે લોકોએ ગવર્મેન્ટનું ગુજરાતના જે નોર્મ્સ પ્રમાણે જે ભલામણ કરી હતી તેના દ્વારા અહીંયા સંપૂર્ણ ફ્રી આ બંને પ્લાન્ટને અહીંયા